तो नमस्कार मित्रों, फरे एक नवा विडियोनी अंदर तमारुं स्वागत है। दोस्तों आ विडियो तमे डेमो तो जोई लीधो छे कि विडियो आपणे कया प्रकारनो एडिटिंग करवानुं छे। दोस्तों आ विडियो चालू करवा पहेला विडियोने लाइक करेलो, चेनलने सब्सक्राइब करेलो। सौथी पहेला तो आपणे काइनमास्टर डाउनलॉड करेलो, तो काइनमास्टरनी अंदर आवी जवानुं छे। विडियो एडिटिंग एममां करवानुं छे, बरोबर। तो चालो आपणे फटाफट विडियो चालू करेलो, विडियोने लाइक करेलो, चेनलने सब्सक्राइब करेलो। तो फाइनली दोस्तों काइनमास्टरनी अंदर आपणे आवी गई छे, तमे जोई शको छो। अने आपणे लई लेवानुं छे 9:16 नो रेशियो अने आपणे विडियो करी लईए एडिटिंग, बराबर। तो विडियो एडिटिंग करता खाली 2 ज मिनिट थवानी छे, तो तमे टूंक समयमां विडियो एडिटिंग करता शीखी जशो, बराबर। तो विडियोने पहेलेथी करीने छेल्ले सुधी जोशो એટલે તમને ફાવી જશે। તો પહેલાં તો આપણે આવું બેકગ્રાઉન્ડ લઈ લેવાનો છે, વ્હાઇટ કલરનો પણ અન્ય કલર હોય તો ચાલે, બરાબર। 15 સેકન્ડ જેવો તમારે રાખી લેવાનો છે શોર્ટ વિડીયોની અંદર। પછી તમારે આની અંદર જઈ અને મીડિયાની અંદર જઈ જે વિડીયો છે એ આપણે લઈ લેવાનો છે। આ વિડીયો તમારે ડાઉનલોડ કરો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નહીં મળે। તમારે જે આ વિડીયો જે અમારી ચેનલ છે એની અંદર જઈ અને શોર્ટ વિડીયોની અંદર તમને વિડીયો ડાઉનલોડ કરવા મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો। અમારી ચેનલની અંદર આવો વિડીયો પડ્યો હશે શોર્ટની અંદર, તો ત્યાંથી તમે ડાઉનલોડ આસાનીથી કરી શકો છો, બરાબર। તો આને આપણે કરી લઈએ ફૂલ સ્ક્રીન, આને આપણે કરી લીધું ફૂલ સ્ક્રીન, તમે જોઈ શકો છો। અને આ છે, આને આપણે ક્રોમો કરી લઈએ પહેલાં તો। સૌથી પહેલાં ક્રોમો આપણે કરી લીધો છે, તમે જોઈ શકો છો। હવે આની અંદર આપણે કશું કરવાનું નથી, એક ફોટો લઈ લેવાનો છે, અથવા તમે તમારો વિડીયો પણ સેટ કરી શકો છો, બરાબર। તો સૌથી પહેલાં તો હું મારો ફોટો લઈ લઉં, જેમ કે આની અંદર સારી રીતે સેટ થાય તો આપણે સૌથી પહેલાં તો ફોટો રાખી લઈએ, બરાબર। તો સૌથી પહેલાં તો મેં ફોટો લઈ લીધો છે અને આને 3 ટપકામાં ટચ કરીને સેન્ડ ટુ બેક કરી લેવાનો છે અને આ જગ્યાએ રાખી લેવાનો છે, બરાબર। આવી જ રીતે અને જે નીચેવાળો જે આપણો ફોટોની લેન્થ છે એને આપણે પૂરી વિડીયોના જેટલી લાંબી કરી લેવાની છે, જેમ કે આપણો વિડીયોની અંદર પરફેક્ટ સેટ થઈ જાય, બરાબર। આ જે એક્સ્ટ્રા પાર્ટ છે એને આપણે ડિલીટ પણ કરી શકીએ છીએ, બરાબર। જો તમને ગીત પસંદ ના આવે તો તમે આની અંદર જઈ તમારી પસંદીનું ગીત તમારે લેવા માટે ફોલ્ડરની અંદર જઈ અને તમે તમારી પસંદનું ગીત લઈ શકો છો, બરાબર। તો ઓલરેડી આ જે મારા વિડીયોની અંદર છે ગીત, એટલે મેં કોઈ પણ સોંગ રાખ્યું નથી। જેમ કે હાલમાં તો હું જે મારી ચેનલની અંદર યુટ્યુબની અંદર વિડીયો ચડાવું છું એટલે કોપીરાઇટ ક્લિપ ના આવે એના કારણે હું આનો અવાજ છે મ્યુટ કરી લઉં છું, અને તમે તમારી રીતે ચાલુ રાખવાનો, બરાબર। તો વિડીયો કેવી ટાઈપે બન્યો છે વિડીયોને આપણે ચાલુ કરી લઈએ એકવાર, એટલે તમને ખ્યાલ આવી જાય કે વિડીયો કેવો બન્યો છે, બરાબર। તો આવી ટાઈપે વિડીયો એડિટિંગ થશે। વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવનારા વિડીયો આના કરતાં પણ સારા આવશે। તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય।